नमस्कार विद्यार्थी मित्रों, जय स्वामीनारायण। धोरण 11 आर्ट्सनी अंदर विषय बीए जेमनी अंदर चेप्टर नंबर 6 आपणे समझता आवीए छीए। कालनो आ गईकालना लेक्चरनी अंदर आपणे एवो टॉपिक लीधो हतो आगळना लेक्चरमां के जे जॉइंट स्टॉक कंपनी विषय अने कंपनीनी लाक्षणिकता, जेमनी अंदर लाक्षणिकता नंबर 7 आपणे छेल्ले समझ्या हता। आजे आपणे लाक्षणिकता जे छे એ 8 નંબર ઉપર જવાનું છે, સભ્ય સંખ્યા। જો ખાસ ધ્યાન રાખજો, આ એક વાક્યમાં ને વિકલ્પમાં પૂછાય છે, અને આનું જે હું કંઈ હમણાં સમજાવું છું એ તમને તફાવતમાં પણ પૂછાય છે, એ ખાસ ધ્યાન રાખજો કે સભ્ય સંખ્યા 8મી લાક્ષણિકતા। કન્ટિન્યુ, હવે આવું જાહેર કંપની અને ખાનગી કંપની। મિત્રો, તો ખાનગી કંપનીમાં ઓછામાં ઓછા 2 અને વધુમાં વધુ 200 સભ્યો હોય છે। સભ્ય સંખ્યા જો ખાસ ધ્યાન રાખજો, 1 ખાનગી કંપનીમાં 2 સભ્યો અને જાહેર કંપનીમાં, બરાબર, ઓછામાં ઓછા 2 સભ્યો અને વધુમાં વધુ 200। 2 મિંડા લગાડી દો, 200 ની લગાડો કે વધુમાં વધુ 200 સભ્યો, એથી વધારે નહીં, કે જાહેર કંપની ખાનગી કંપનીમાં ઓછામાં ઓછા 2 સભ્યો અને વધુમાં વધુ 200 સભ્યો હોય છે, એ ખાસ ધ્યાન રાખજો। જો આપણે જે પોઈન્ટ ભણાવીએ છીએ એ તમને વિકલ્પમાં, એક વાક્યમાં અથવા તો કંઈકની રીતે તમને પૂછાતા હોય છે કે કેટલા સભ્યોની મર્યાદા છે, તો ખાનગી કંપનીની અંદર તમને એવો પ્રશ્ન કરી દો। હવે પ્રશ્ન સ્વરૂપે તમે સ્વાધ્યાયના વિકલ્પ કે એક વાક્યના કે આવા નાના સવાલો જોશો ને ત્યારે ખબર પડશે કે ખરેખર સાહેબ જે બોલે છે સીધા જવાબ આપણે જે નવનીતમાં જોઈએ એવી રીતે। બીજું છે, જાહેર કંપનીમાં ઓછામાં ઓછા 7, બરાબર, કે જે જાહેર કંપની હોય આ જે વાત થઈ કઈ કંપનીની, ખાનગી કંપની। હવે જે છે જાહેર કંપનીમાં ઓછા 7 સભ્યો, આ મિત્રો હું અહીંયા મહેનત કરું એ રીતે તમે પણ મહેનત કરજો, કારણ કે પરીક્ષાની અંદર લખવાનું તમારે છે। વિડીયો પૂરો જોવો અને યોગ્ય રીતે એના સવાલના જવાબ લખો છો, સવાલના જવાબના સ્વરૂપે જ હું અહીંયા ભણાવું છું કે ઓછામાં ઓછા 7 સભ્યો અને વધુમાં વધુ ગમે તેટલા, એની ઉપર કોઈ નિયંત્રણ નથી। આના ઉપરથી આપણે તપાસ, તમને તફાવત એ આવે કે ખાનગી કંપનીમાં કેટલા સભ્ય સંખ્યા હોય અને જાહેર કંપનીમાં સભ્ય સંખ્યા, કે ખાનગી કંપનીમાં ઓછામાં ઓછા 2 અને વધુમાં વધુ 200, જ્યારે જાહેર કંપનીની અંદર ઓછામાં ઓછા 7 અને વધુમાં વધુ ઉપર કોઈ રોક લગાવવામાં આવેલું નથી, કે કોઈ સભ્ય સંખ્યા ઉપર નિયંત્રણ નથી, ગમે તેટલા એટલે કે નિયંત્રણ નથી। હવે ત્રીજો મુદ્દો, 9મો મુદ્દો છે આજના દિવસ પૂરતી, કે સભ્યોની જવાબદારી હવે કંપનીની અંદર, જો કે સભ્યોની જવાબદારી જે સભ્યની જે જવાબદારી છે એ કેવી છે, તમને ખબર હતી કે સહકારી મંડળીમાં
व्यक्तिक मालिकी अंदर सभ्य जवाबदारी के सॉरी भागीदारी पेढ़ी अंदर जवाबदारी के तो आंदर तो एवं मुद्दों लीए कि सभ्यों की जवाबदारी मर्यादित के अमर्यादित होई सके जो बने होई सके सभ्यों की जवाबदारी मर्यादित होई सके अने अमर्यादित पण होई सके छे। त्यारबाद आगळ शेरथी मर्यादित जवाबदारी वाली कंपनी में सभ्यों की जवाबदारी तेमणे धारण करेला शेर की रकम पूरती होय के शेरथी मर्यादित जो अमर्यादित जवाबदारी होय अने मर्यादित जवाबदारी होई सके तो शेरथी मर्यादित कंपनी में सभ्य जवाबदारी शेर ने आ प्रमाण शेर मर्यादित कंपनी में सभ्य जवाबदारी शेर ना प्रमाण में होय छे जेटला शेर खरीदा होय एटला प्रमाण में एनी जवाबदारी होय छे के कंपनी सभ्यों की जवाबदारी तेमने धारण करेला शेर की रकम पूरती मर्यादित हो सभ्य जवाबदारी धारण करेला शेर पूरती मर्यादित होय छे शेर मर्यादित कंपनी में शेर अमर्यादित कंपनी के शेर की कोई मर्यादा न हो जवाबदारी आना विरुद्ध में लखवानी जरूर नहीं पण ए मुद्दा नी अंदर त्यारबाद वास्तव में अमर्यादित जवाबदारी वाली कंपनीओ घणी ओछी जोवा मळे छे अने अत्यारे हाल में वास्तविक में अमर्यादित जवाबदारी वाली कंपनी छे ने ओछी छे एनी जवाबदारी मर्यादित ज होय छे। हवे सभ्य मर्यादित छे के सभ्योनी जवाबदारी मर्यादित छे के अमर्यादित ते कंपनीना आवेदन पत्र में जणाववामां आवे छे। हवे तमने खबर केम पड़े के सभ्योनी जवाबदारी छे मर्यादित छे के अमर्यादित तो सभ्योनी जवाबदारी मर्यादित सभ्योनी जवाबदारी ए मर्यादित के अमर्यादित से ए कंपनी ना आवेदन पत्र के कंपनी ने जे छे ए आवेदन पत्र में जणाववामां आवे छे के कंपनी ना आवेदन पत्र में जणाववा आर्टिकल ऑफ एसोसिएशन में आवे छे के कंपनी ने जे आर्टिकल छे एमनी अंदर जणाववामां आवे छे। हवे दसमुं छे मूलभूत अधिकारो मुद्दा नंबर दस आपणे जे लाक्षणिकता ओके मूलभूत अधिकारो के मूलभूत अधिकारो एने जे अधिकार केटला केटला अधिकारो आपवामां आवे छे एमना विषे बात करिए तो कंपनी जे छे ए कायदा कई रीते अस्तित्वमां आवे छे मित्रों बराबर कंपनी छे जे छे ए कायदा कई रीते अस्तित्वमां आवे एने बधा व्यक्तित्वने जे दरजा मळे एवा दरजा आपवामां आवे परंतु कायदा थी कंपनी ने अलग कानूनी अस्तित्व मळे छे खरुं परंतु कंपनी देशनी नागरिक नथी पण एने कायदा थी अस्तित्व मळे पण कंपनी देशनी नागरिक नथी जो एक खास ध्यान रखजो कंपनी जे छे ए देशनी नागरिक नथी कारण तेथी ते नागरिक ने प्राप्य तेवा मूलभूत अधिकारों के जे नागरिकों ने जे बधा मूलभूत अधिकारों मळे छे आपणे जे अधिकारों मळे छे ए कंपनी देशनी नागरिक नथी एटले एने कोईपण प्रकारना मूलभूत अधिकारों जे मानवीने मळे छे ए अधिकारों कंपनीने मळशे नहीं। अने छेल्ले के
મળતા નથી તેવા મૂળભૂત અધિકારો એમને મળતા નથી. હવે છે છેલ્લો પોઈન્ટ છે આપણો 11મી લાક્ષણિકતા કે મતાધિકાર. મૂળભૂત અધિકારો આવ્યું, હવે શેરદીઠ મતાધિકારો. કેટલા? શેરદીઠ. દીઠ મતાધિકાર, મતનો અધિકાર એટલે કે મતાધિકાર. તમને મતનો અધિકાર ક્યારે કે માણસને ખરેખર 18 વર્ષની વય પૂર્ણ કર્યા બાદ, 18 વર્ષ પૂર્ણ કર્યા બાદ જ એને મતદાનનો અધિકાર આપવામાં આવે છે કે મત આપવાનો અધિકાર પ્રાપ્ત થાય છે એમ. હવે કંપનીની અંદર, આ પહેલાં આપણે સહકારી મંડળીમાં સમજ્યા હતા કે સહકારી મંડળીની અંદર મતદાનની વ્યવસ્થા, મતાધિકાર કઈ રીતે હોય છે, તો કે વ્યક્તિદીઠ સભ્ય દીઠ મત. સભ્ય પાસે 50 શેર હોય તો એ 50 મત આપી શકે નહીં. એના વિરુદ્ધ કે કંપનીની અંદર મતાધિકાર, શેર દીઠ મતાધિકાર કે જેટલા સભ્યો જો 50 શેર ધરાવે તો એક જ વ્યક્તિ 50 મત આપી શકે. જ્યારે સહકારી મંડળીમાં આવું હતું અને કંપનીમાં સભ્યોને તેની પાસે જેટલી સંખ્યામાં શેર ધરાવતો હોય તેટલા મત આપવાનો અધિકાર મળે છે. કે કંપનીની અંદર, કંપનીમાં સભ્ય જેટલા શેર ધરાવે તેટલા પ્રમાણમાં મત આપી શકે. આનો તફાવત સીધો ઉલેપણે મળે છે આપણને. ક્યાં? સહકારી મંડળીમાં. આના વિરુદ્ધ, કારણ કે તફાવત આપણે આવશે. હવે કે તેટલા મત આપી શકે છે. શેરની સરળ ફેરબદલી અને શેરદીઠ મત એ કંપનીની આગવી લાક્ષણિકતા. કે હવે એ જે છે એ કંપનીમાં સભ્ય જેટલા શેર ધરાવે છે તેટલા પ્રમાણમાં મત આપી શકે છે. અને શેરની સરળ ફેરબદલી અને મતાધિકાર, બરાબર, કે શેરની સરળ ફેરબદલી અને મતાધિકાર એ કંપનીની આગવી લાક્ષણિકતા છે. અને આ જે છે કંપનીની જે લાક્ષણિકતા છે કે શેર ની સરળ ફેરબદલી અને મતાધિકાર એ કોની? કંપનીની. એમની મૂળભૂત લાક્ષણિકતા છે, અથવા તો આગવી લાક્ષણિકતા છે. બરાબર, કે આગવી કે મૂળભૂત અથવા તો આગવી લાક્ષણિકતા. અહીંયા જે મૂળભૂત શબ્દ લખ્યો ત્યાં આપણે આગવી લાક્ષણિકતા છે એવું પણ કહી શકીએ. બરાબર, આગવી એટલે આ તમારા માટે સરળ છે. કારણ કે લાક્ષણિકતા, આગવી લાક્ષણિકતા કઈ છે કે શેરની સરળ ફેરબદલી અને મતાધિકાર એ છે એ એમની આગવી લાક્ષણિકતા. કોની? કંપનીની. અહીંયા આપણે કંપની વિશે જ ભણીએ છીએ. આગળ આપણે સહકારી મંડળ હોય તો એ સહકારી મંડળ વિશે. હવે મિત્રો, આ મુદ્દો પૂર્ણ કર્યા બાદ આપણે લાક્ષણિકતાઓ પૂર્ણ કરી. હવે જે આવે છે એ ફાયદા. કોના ફાયદા? કંપનીના ફાયદા. કંપનીનું સ્વરૂપ છે તો કંપનીથી ક્યાં ક્યાં ફાયદા થાય એમની લાક્ષણિકતા સમજ્યા. હવે એમના ફાયદા, તો કે ફાયદા કોના? કંપનીના. એ ખાસ લખજો, કંપનીના ફાયદા એ ખાસ ધ્યાન રાખજો. આ જે છે એ મુદ્દા ઉપર આપણે આગળ વધીએ કે કંપનીના ફાયદા. આપણે લાક્ષણિકતાઓ હતી એ કેટલી હતી? કે 11 લાક્ષણિકતા. હવે જે સમજવાનું છે એ એમના ફાયદા. તો પહેલી જે પહેલો ફાયદો છે કંપનીનો, એ ફાયદાની અંદર મિત્રો કે વિશાળ મૂડીભંડોળ. એ ખાસ ધ્યાન રાખજો. વિશાળ મૂડીભંડોળ કંપનીમાં છે ને, વધારે મૂડીની જરૂરિયાત ઊભી થાય તો આવી જરૂરિયાતોને પહોંચી વળવા માટે એ શેરના હિચ્છા શેર બહાર પાડે કંપની. તો કે કંપની તેની મૂડીને નાના નાના હિચ્છામાં, કે કંપની છે તેને નાના નાના હિચ્છામાં વેચી દે
એ દરેક ઈચ્છાને એટલે કે શેરમાં વેચી દે. અગાઉ તમને કીધું ને કે નાના નાના ઈચ્છા, એને ક્યાં નામે ઓળખવામાં આવે કે શેર, તો શેરમાં વેચી નાખે. શેરદીઠ મતાધિકાર હોવાથી વધુ શેર ખરીદવાનો હતો કંપનીની અંદર, શેરદીઠ મતાધિકાર એટલે તમે તમારું વર્ચસ્વ જમાવી શકો, તમે એના મહત્ત્વના જે છે એ સભ્ય બની શકો. તો કંપનીની અંદર શેરદીઠ મતાધિકાર હોવાથી વધુ શેરનું આકર્ષણ રહે છે. કે કંપનીમાં શેરદીઠ મતાધિકાર હોવાથી સભ્યોનું વધુ આકર્ષણ રહે છે. કે હોવાથી વધુ શેર ખરીદવાનું, કે હોવાથી વધુ શેર ખરીદવાનું આકર્ષણ રહે છે. જો એક ખાસ કંપનીમાં શેરદીઠ મતાધિકાર હોવાથી વધુ શેર ખરીદવાનું આકર્ષણ રહે છે. ત્યારબાદ કે શેરની સરળ ફેરબદલી, કે શેર જો તમારે વેચવા હોય તો તમે સરળતાથી એની ફેરબદલી કરી શકો, એ પણ એની એક આગવી લાક્ષણિકતાઓ છે. અને ત્યારબાદ હવે કે પરિણામે કંપની વિશાળ મોટી એકઠી કરી શકે. અને શું કરે છે કે આ કંપનીમાં શેરદીઠ મતાધિકાર હોવાથી વધુ શેર ખરીદાય છે અને વધારે શેર ખરીદાય છે તો શું થશે, મોટા પ્રમાણમાં જે મૂડી છે કે નાણાં છે એ પ્રાપ્ત કરી શકશે અને સરળતાથી પોતાનો જે બિઝનેસ છે કે કંપની છે એ કાર્ય કરતી થઈ શકશે. બીજું છે શેરની સરળ ફેરબદલી. બીજો ફાયદો આપણે આગળ સમજી ગયેલા છીએ, સરળ ફેરબદલી. જો શેરને તમારે અન્યની તરફેણમાં કે શેરની જરૂર ન હોય, તમારે વેચી દેવાય તો સરળતાથી તમે એના નાણાં છે એ છૂપવી આપે અને પ્રમાણપત્ર એને આપી દો, તો આવા સંજોગોમાં એ સરળતાથી, તો એનું આકર્ષણ એક એક મોટો ફાયદો છે. હવે માન્ય શેર બજારમાં શેરની લે વેચ સરળતાથી થઈ શકતી હોવાથી કંપનીનો સભ્ય ઈચ્છે ત્યારે શેર વેચી નાણાં મેળવી શકે. કે માન્ય શેર બજારોની અંદર શેરની લે વેચ થઈ જાય છે ને, થઈ જતી હોવાથી એને જ્યારે જરૂરિયાત પડે ત્યારે પાછો વેચી દે, ભાવ વધે તો એ વેચી દે, ઘણી વખત એને જરૂરિયાત નાણાંની જરૂરિયાત હોય એને એ ભાવે આપી દે. આવી માન્ય શેર બજારની અંદર જે સરળતાથી ફેરબદલી થઈ શકે એટલે કે હોવાથી કે વેચી નાખવા મેળવી શકે છે અને જરૂરિયાત પ્રમાણે શેર ખરીદી શકે છે. વેચી નાખે અને જરૂરિયાત હોય તો પાછા ખરીદી પણ શકે છે. જો કે ખાનગી કંપનીના શેરની ફેરબદલી ઉપર નિયંત્રણ છે, પરંતુ કેવી ખાનગી કંપનીના શેર ફેરબદલી પર નિયંત્રણ, જો ખાનગી કંપનીના શેર ફેરબદલી પર નિયંત્રણ હોય છે અથવા તો નિયંત્રણ રહે છે, બરાબર, એ ખાસ ધ્યાન રાખજો છે કે એ ખાનગી કંપનીના શેર તમારી પાસે હોય ને તેમાં અમુક ટકા નિયંત્રણ હશે, કે અમુક સમય સુધી તમારે રાખવા જ પડે, અમુક સમય પછી જ તમે આની લેવેશ કરી શકો. ચોથું છે અલગ વ્યક્તિત્વ અને લાંબુ આયુષ્ય. કંપની છે ને એનો ફાયદો એ છે, બરાબર. કે ત્રીજું કે સભ્યોની મર્યાદિત જવાબદારી, સોરી આપણે સાતો નહીં ત્રીજો મુદ્દો, સભ્યોની મર્યાદિત. જો આ શબ્દ ઉપરથી મિત્રો તમને ખ્યાલ આવી જવો જોઈએ, કારણ કે આપણે એના વિશે ભણતા હોય આગળ વધતા હોય, કે સભ્યોની મર્યાદિત જવાબદારી, કે જેટલા શેર ખરીદાય છે ને એટલા શેર પૂરતી જ એની જવાબદારી છે, મર્યાદિત હશે. કે શેરથી મર્યાદિત જવાબદારી કંપનીના સભ્યોની જવાબદારી, તેમણે ખરીદેલા શેરની મૂળ કિંમત પૂરતી જ મર્યાદિત હોય છે. જો અગાઉ આવી ગયું કે સભ્યોની મર્યાદિત જવાબદારી, જેટલી કિંમતના શેર ખરીદ્યા ને એટલી કિંમત પૂરતી જ એની જવાબદારી મર્યાદિત હોય છે.
કમની ફરસામાં જાય કે કમનીનું વિસર્જન થાય તેવા સંજોગોમાં તેમણે શેરની મૂળ કિંમત કરતાં વધારાના નાણાં સૂકવાના રહેતા નથી. જો કંપની ફરસામાં જાય કે કંપની ફરસામાં જાય કે નુકસાન થાય, બરાબર, કે ફરસામાં જાય કે કંપનીનું વિસર્જન થાય, જાય કે કંપનીનું વિસર્જન થાય તો પણ એને પણ શેરની રકમ કરતા કે શેરની જે રકમ છે એ કરતા વધારાના નાણાં ચૂકવવાના થતા નથી, કરતા વધારાના નાણાં ચૂકવવાના થતા નથી. એની જે જવાબદારી છે એ એની પાસે જેટલા નાણાં રોકેલા છે, માનો કે 50,000ની જવાબદારી છે, 50,000ના શેર ખરીદી જાય તો 50,000 પૂરતી જ એની જવાબદારી છે, એ સભ્યોની જવાબદારી 50,000 પૂરતી જ એની મર્યાદિત છે. 50,000થી કંપની વિસર્જન થાય, ફરસામાં જાય તો પણ એની જવાબદારી ઊભી થતી નથી કે ચૂકવાના થતા નથી, એને વધારે પડતા નાણાં ચૂકવાના થતા નથી. અને અલગ વ્યક્તિત્વ અને લાંબુ આયુષ્ય અને કંપની છે ને એમાં ઘણા બધા સભ્યો દ્વારા કેનું જે સંગઠન છે એ વધારે પડતું, એટલે કે કાયદા દ્વારા કંપની તેના સભ્યોથી અલગ વ્યક્તિત્વ, જો કાયદાથી કંપનીને કના એના સભ્યોથી અલગ વ્યક્તિત્વ મળે છે અને અસ્તિત્વ મળતું હોવાથી કંપનીનું લાંબુ આયુષ્ય ભોગવે છે અને કંપનીને અલગ આયુષ્ય મળે તેના સભ્યોથી કે નાદારીથી કે કોઈ પણ પ્રકૃતિથી એ કંપનીને અસર પડતી નથી. એટલે કે કંપની છે એ કેવું આયુષ્ય ભોગવશે, લાંબુ આયુષ્ય ભોગવશે. સભ્યના મૃત્યુ, નાદારી, મગજ અસ્થિરતા સંજોગો કે સભ્યો દ્વારા શેરની ફેરબદલીથી કંપનીના અસ્તિત્વને અસર, જો આ બધા કેની શેરની ફેરબદલી કરી નાખે, અસ્થિર મગજનો થાય, નાદારમાં કે મૃત્યુ, કોઈ પણ સંજોગોમાં એ કંપનીને કોઈ પણ પ્રકારનો અસર થતી નથી, કંપનીનું અસ્તિત્વ છે સતત ચાલ્યા કરે છે. તો મિત્રો આજના જે પોઈન્ટ છે એ આપણે 4 પોઈન્ટ સમજ્યા, બરાબર. એક છેલ્લો તમને સમજાયો છે કે અલગ વ્યક્તિત્વ, વ્યક્તિત્વ અને લાંબુ આયુષ્ય આ મુદ્દાની મેં ચર્ચા કરી કે જો કંપની ફરસામાં જાય, મૃત્યુ પામે વ્યક્તિ કે નાદારી, કોઈ પણ કારણોસર શેરની ફેરબદલી થાય તો પણ કંપનીને કોઈ પણ પ્રકારની અસર થતી નથી. નેક્સ્ટ ટાઈમ મળશું ત્યારે આગળના પોઈન્ટની જે છે એ આપણે ચર્ચા કરીશું. આજનો જે પોઈન્ટ છે અહીંયા સુધી રાખીએ. અસ્તુ. જય સ્વામિનારાયણ. વિદ્યાર્થી મિત્રો.